કહેવાય છે કે પ્રાર્થના એ આત્માનો ખોરાક છે. કોઈ પણ શુભ કાર્ય શરૂઆત કરતા પહેલા આપણે ભગવાનને યાદ કરીએ છીએ. તો પ્રાર્થના શરૂઆત આપણે કરીશું અને ભગવાનને આપણે બે હાથ જોડીને નમ્ર વિનંતી કરીશું કે આપણા કાર્યક્રમ શાંતિથી પૂર્ણ થાય. પ્રાર્થના લઈને આવી રહી છે માધ્યમિક વિભાગની વિદ્યાર્થિનીઓ, જેના શબ્દો છે યાકુંદે. ભારતનો સ્વાતંત્ર દિવસ એટલે 15 ઓગસ્ટ. હવે હું મુખ્ય મહેમાનશ્રીને વિનંતી કરીશ અને હરિસરને પણ વિનંતી કરીશ કે તેઓ ધ્વજવંદન કાર્યક્રમ માટે મહેમાનોને આમંત્રિત કરે. હરિસર, દરેક વિદ્યાર્થીઓ છે એમને પોતાના સ્થાન ઉપર ઉભા થઈ હું હરિસરને વિનંતી કરીશ કે તેઓ મુખ્ય મહેમાનોને ધ્વજવંદન માટે આમંત્રિત કરે. Yeah.
भाई पटेल साहेब तेमज अंग्रेजी माध्यम ना प्रिंसिपल हरि सिंह साहेब तेमज माध्यमिक विभाग ना प्रिंसिपल श्री मुकेश भाई जोशी साहेब तेमज अंजलि मैडम अने प्राइमरी विभाग ना प्रिंसिपल श्री सचिन भाई पटेल नो हूँ अहीं स्वागत करूँ छूँ तेमज नालंदा विद्या संकुल ना तमाम माध्यम ना शिक्षकों पण अहीं कोयल ने कुंज विना न चाले कोयल ने कुंज विना न चाले बाळक ने मां विना न चाले भमरा ने गुंजन विना न चाले तमे तो अमारा एवा स्नेहीजनो अमने तमारा स्वागत विना न चाले तमारा स्वागत विना न चाले अहीं स्वातंत्र दिननी उजवणीमां आपणा मुख्य मेहमान श्री ओ पधारेला छे तेमज वालीश्रीओ पण पधारेला छे अहीं उपस्थित मुख्य मेहमानोनुं आपणे स्वागत करवुं पण अगत्यनुं छे तो सौ प्रथम मुख्य मेहमान श्री जयराम भाई पटेल साहेबनुं स्वागत करवा हूँ कुलदीपभाई साहेबने विनंती करीश के तेओ जयराम भाई पटेल साहेबनुं स्वागत करे પણ આપણે તહે દિલથી સ્વાગત કરીએ છીએ અહીંયા આપણે જે કાર્યક્રમ માટે ઉપસ્થિત થયા છીએ એ કાર્યક્રમને આપણે આગળ વધારીશું આપણી શાળા આ વિસ્તારમાંથી આવતા દરેક વિદ્યાર્થીઓ માટે વિવિધ માધ્યમો પૂરા પાડે છે જેની અંદર અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમ પણ આપણી શાળાની અંદર આવેલું છે ધોરણ 1-10 અંગ્રેજી માધ્યમ છે ધોરણ 1-12 ગુજરાતી માધ્યમ પણ આવેલું છે હવે હું આગળના કાર્યક્રમ માટે બલજીત મેડમને વિનંતી કરીશ કે તેઓ આગળના કાર્યક્રમમાં આગળ ધપાવે બલજીત મેડમ થેન્ક યુ સર ગુડ મોર્નિંગ એવરીવન પ્રેઝન્ટ હિયર આઈ બલજીત કૌર માય વોર્મ એન્ડ હાર્ટલી વેલકમ ટુ યુ ઓન ધ 75th ઇન્ડિપેન્ડન્સ ડે વી આર ઓલ્સો સેલિબ્રેટિંગ ધીસ ડે એઝ એન અમૃત મહોત્સવ Today is 15th August, yes, Freedom Day, Independence Day. But this freedom has taken many lives and has taken many sacrifices. Hum jante hain ki hamari azadi ke liye bahut se logo ne apni jaan aur jawani ka balidan diya hai. Aur aaj bhi is azadi ko sambhalne ke liye hamare veer jawan apne kadam peeche nahi hatate. भिगोकर खून में वर्दी कहानी दे गए भिगोकर खून में वर्दी कहानी दे गए देश के लिए मोहब्बत की सच्ची निशानी दे गए मनाते रह गए यहाँ वैलेंटाइन डे तुम मनाते रह गए यहाँ वैलेंटाइन डे तुम वह पुलवामा में सैनिक अपनी जवानी दे गए वहाँ पुलवामा में और सियाचिन में सैनिक अपनी जवानी दे गए इस सच्ची घटना को याद दिलाने के लिए आ रहे हैं इंग्लिश मीडियम के बच्चे वेलकम देम विद अ ग्रेट राउंड ऑफ अप्लॉज
में जा रहा हूँ। हाँ बेटा, अपना ख्याल रखना और सीख के ही आना। पूरा देश क्रोधित है, पूरा देश आक्रोशित है और पूरा देश गुस्से से उबल रहा है। जम्मू कश्मीर के अवंतीपुरा में आतंकियों ने सीआरपीएफ के काफिले पर हमला किया है। ट्रैजिक ट्रैजिक डे फॉर इंडिया। 40 सीआरपीएफ जवान हैव बीन किल्ड इन द वर्स्ट टेरर अटैक अगेंस्ट सिक्योरिटी मैन इन कश्मीर एवर। यह हमला 2016 में उड़ी में हुए आतंकवादी हमले से भी बड़ा है और इसने पूरे भारत के धैर्य और सब्र को तोड़कर रख दिया। Oh,
पहचान लिख देना, उठाना मेरा कमांडो डैगर और छाती पे हिंदुस्तान लिख देना। कोई पूछे पागल था वो कौन, तो भगत सिंह और क्रांतिकारियों का चेला और इंकलाब का गुलाम लिख देना। और बचा हो जो जिस्म में लहू मेरे, निकालना उसे फेंकना जमीन पे और माँ तुझे सलाम लिख देना। Thank you for the wonderful performance by the girls. Now we will move forward towards the history and try to recall those days. Here I would like to call Rhea Verma for the speech. And all my dear friends, my name is Rhea Verma from Standard 10. Today I would like to give a speech on Independence Day. I am very happy to have the opportunity to express my thought on the speeches occasion of Independence Day. This is our 75th Independence Day celebration. Just 75 years ago, we got independence from British. The story of our freedom struggle is very big, which cannot be described in one day. Independence Day is very important for every Indian. In 16th century, the British came to India on the pretext of trade and gradually took everything under their control and made us their shells. Then on 15 August 1947, India became independent after many aggressions and battles. Many freedom fighters sacrificed their lives to get freedom for India. Due to the brave warriors of our country, we have become independent today. And so we are celebrating this day to pay tribute to those brave warriors. Independence Day is one of our national festival of India. Hence, in this day, we not only celebrate our independence, but also remember with the depth of our heart to those who fought for it, to the ones who held a prospect for our country, and to the ones who sacrificed themselves for our motherland and dedicated their life in the battle of India's independence. We tribute our great freedom fighters like Mahatma Gandhi, Jawaharlal Nehru, Sukhdev, Mughnal Pandey, Subhash Chandra Bose, Chandrasekhar Azad, Lal Bahadur Shastri, Bhagat Singh, Rani Lakshmibai, Kasturba Gandhi, Kalma Nehru and all. And we salute them. Now I am going to end my speech with these words. Thank you so much and wishing you all happy Independence Day. Jai Hind, Jai Bharat. Thank you, dear, for the speech. Now it's time to hand over mic to Yogendra sir. Have a big round of applause for Yogendra sir. Abhar Baljit madam apno. Apne deshna veer jawano sarhad upar shahid che શહીદ થાય છે ત્યારે આપણે તેમને યાદ કરવા જોઈએ. બે શબ્દો દ્વારા હું જ્યારે શહીદ જવાન એ મૃત્યુ પામે છે અને જ્યારે એ ઘર છોડીને જાય છે ત્યાર તે વિશે બે પંક્તિઓ છે જે હું રજૂ કરવા માગું છું. કિસી ગજરે કી ખુશ્બુ કો મહકતા છોડ આયા હું, કિસી ગજરે કી ખુશ્બુ કો મહકતા છોડ આયા હું, મેરી નન્હી સી ચિડિયા કો ચહકતા છોડ આયા હું. किसी गजरे की खुशबू को महकता छोड़ आया हूँ, मेरी नन्ही सी चिड़िया को चहकता छोड़ आया हूँ. मुझे छाती से अपनी तू लगा लेना है भारत माँ, मुझे छाती से अपनी तू लगा लेना है भारत माँ. मैं अपनी माँ की बाहों को तरसता छोड़ आया हूँ, मैं अपनी माँ को माँ की बाहों को तरसता छोड़ आया हूँ. દેશ સેવામાં જ્યારે જવાન પોતાની જાન ન્યોછાવર કરે છે અને પોતાનું સર્વોચ્ચ બલિદાન આપે છે ત્યારે આજનો દિવસ એ શહીદ વીરોને યાદ કરવાનો દિવસ છે. આવો જ શહીદ વીરોને યાદ કરવા માટે અને દેશ માટે આવી જ દેશભક્તિ લઈને ગીત આવે છે ધોરણ 8ની વિદ્યાર્થિનીઓ, જેના બોલ છે ભારત હમકો જાન સે પ્યારા હૈ, ભારત હમકો જાન સે. 8ની વિદ્યાર્થિનીઓ Thank you.
मजहब हिंदुस्तान था। भारत ने स्वतंत्रता वीरोए आजादी आपी छे અને આપણે આઝાદી પછી ધર્મ નાત જાત વગર આઝાદી માટે પોતાના પ્રાણ નોછાવર કર્યા એમને આપણે યાદ કરીએ છીએ તો આપણે આઝાદી મેળવી લીધા પછી પણ આપણે આ નાત જાત ધર્મ અથવા તો કોઈ પણ ભેદભાવ વગર આપણે આગળ ઉઠી અને આગળ વધવાની જરૂર છે હવે હું ધોરણ 8 ની વિદ્યાર્થીની રબારી જીયા જગમાલભાઈને વિનંતી કરીશ કે તેઓ દિન વિશેષ વિશે પોતાનું વક્તવ્ય રજૂ કરે ધોરણ 8 ની વિદ્યાર્થીની રબારી જીયા માનનીય મંચ પર ઉપસ્થિત શાળાના સંચાલક સાહેબ શ્રી તેમજ આ શાળાના શિક્ષક શ્રીઓ તેમજ મારા સાથી વિદ્યાર્થી મિત્રો આજે 75મા સ્વતંત્રતા દિવસ પર હું રબારી જીયા જગમાલભાઈ ધોરણ 8માં અભ્યાસ કરું છું અને આ સ્વતંત્રતા દિવસ પર બે શબ્દો કહેવા માંગુ છું તો આપ સૌ મને શાંતિથી સાંભળશો ભારત 75મો સ્વતંત્રતા દિવસ ઉજવી રહ્યો છે 7 દશક પહેલા ભારત આજના દિવસે 15મી ઓગસ્ટ 1947ના રોજ ભારતને અંગ્રેજો તરફથી આઝાદી મળી ભારતીય ઇતિહાસનો આ સૌથી મહત્વપૂર્ણ દિવસ છે ભારત હકીકતમાં એક ધર્મનિરપેક્ષ અને વિવિધતાવાળો દેશ છે જેમાં વિવિધ ધર્મના લોકો વિવિધ ભાષા બોલતા લોકો એક સાથે સદભાવનાથી રહે છે આપણે સૌ સ્વતંત્રતા અપાવનારા વીરોની ગાથા સાંભળી છે જેમણે દેશને આઝાદ કરવા પોતાની કુરબાની આપી તો સૌ વીરોને આપણે આજે શ્રદ્ધાંજલિ આપીએ આપણે સૌ જાણીએ છીએ કે અંગ્રેજ બ્રિટિશ લોકોએ આપણા દેશ પર રાજ કર્યું પણ શું આપ જાણો છો કે 1600 વર્ષ પહેલા બ્રિટિશ ઇસ્ટ ઇન્ડિયા કંપની અહીં વેપાર કરવા આવી હતી તેઓએ ચા કોટન અને સિલ્કનો વેપાર કરતા કરતા ભારત પર જ કબજો જમાવી લીધો આખરે આપણું ભારત બ્રિટિશ શાસનથી આઝાદ થયું છે તો આપણે સૌ આ દિવસને પૂરા આનંદથી ઉજવીએ છેલ્લે હું બે શબ્દો કહી મારી વાણીને વિરામ આપીશ जब आँख खुले तो धरती हिंदुस्तान की हो जब आँख खुले तो धरती हिंदुस्तान की हो जब आँख बंद हो तो यादें हिंदुस्तान की हो
हम मर भी जाए तो कोई गम नहीं, हम मर भी जाए तो कोई गम नहीं, लेकिन मरते वक्त मिट्टी हिंदुस्तान की। जय हिंद। खूब सरस। हवे ओ बलजीत मैडम ने विनती करी के तेओ आगळना कार्यक्रम नो संचालन करे। बलजीत मैडम। थैंक यू सर। आस्क नॉट व्हाट कंट्री कैन डू फॉर अस, आस्क नॉट व्हाट कंट्री कैन डू फॉर यू, आस्क व्हाट यू कैन डू फॉर द कंट्री। हम हमेशा कहते हैं कि देश ने हमारे लिए क्या किया, हम हमेशा कहते हैं कि देश ने हमारे लिए क्या किया, मगर कभी ये नहीं सोचते कि हमने देश के लिए क्या किया। Our nation has given us our identity. Its best example is the student who arrived from the Ukraine. We all are well known with this incident. Ukraine wala incident sabko yaad hai? Yes, flag ko dekhke Indians ko aane diya tha. Yes, so that is a respect of our India. Okay, now moving forward to next program, I would like to call the group of Guru Brahma. Please students, come on the stage. Oh,
रंग ले हर चेहरा अपना ही लगे। ढकी सब अंगारों पे करुणा की चादर ढकते कोई भी डर के न जिए। सतरंगी बाछड़ों से मन का गनी रंग ले हर चेहरा अपना ही लगे। कितना नसीबों वाला था।
खिल जावा इतनी सी है दिल की आरज़ू, तेरी नदियों में बह जावा तेरे खेतों में लहरावा इतनी सी है दिल की आरज़ू। एक गोरे ने मुझसे कहा था कि तुम गुलाम हो, हिंदुस्तान की मिट्टी से डरपोक पैदा होते हैं। आज जवाब देने का वक्त आ गया। आज मेरी पगड़ी भी केसरी, जब बहेगा मेरा लहू भी केसरी और मेरा जवाब भी केसरी। एवं अतिथिगण, मेरे प्यारे सभी विद्यार्थी मित्रों, मैं फुआर मित्रांगी 10वीं कक्षा की छात्र आप सभी को सबसे पहले स्वतंत्रता दिवस की हार्दिक शुभकामनाएं देती हूं। 15 अगस्त 1947 को हमारा देश ब्रिटिश राज्य से आज़ाद हुआ था। इस यादगार दिन की सालगिरह को हमारा देश राष्ट्रीय पर्व स्वतंत्रता दिवस के तौर पर मनाता आ रहा है। हर भारतीय नागरिक के लिए स्वतंत्रता दिवस 15 अगस्त का दिन बेहद खास होता है, क्योंकि इस दिन हमारे देश को अंग्रेज़ों की 200 सालों की गुलामी से मुक्ति मिली थी। 15 अगस्त के दिन हर साल भारत के प्रधानमंत्री दिल्ली के ऐतिहासिक लाल किले पर तिरंगा फहराने के बाद जनता को संबोधित करते हैं। दरअसल 15 अगस्त 1947 को भारत के पहले प्रधानमंत्री जवाहरलाल नेहरू लाल किले के लॉरी गेट पर राष्ट्रीय ध्वज फहराया था। वह ऐतिहासिक घटना हर किसी के लिए गर्व का पल रही है, तब से यह परंपरा चली आ रही है। तिरंगा ही आन है, तिरंगा ही शान है और तिरंगा ही हिंदुस्तान की पहचान है। जय हिंद, जय भारत। हवे अंग्रेजी माध्यमनो डांस थई जाए तो गुजराती माध्यमनो पण एक डांस थई जाए, एवो जो देखभस्ती डांस लईने आवे छे धोरण 8 ની વિદ્યાર્થીનીઓ, જેના બોલ છે જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત ધોરણ 8 ની વિદ્યાર્થીનીઓ। जय गुजरात, जय गुजरात, जय जय गरवी गुजरात। Thank you.
जिस दिन तू शहीद हुआ न जाने किस तरह तेरी माँ सोई होगी, जिस दिन तू शहीद हुआ न जाने किस तरह तेरी माँ सोई होगी, मैं तो बस उतना जानू कि वो गोली भी तेरे सीने में उतरने से पहले रोई होगी, उतरने से पहले रोई होगी। हवे अपने देशभक्ति ना रंग में रंगाई गया छे तो धोरण नवमी विद्यार्थी ने हूँ विनंती करीश के तेओ स्टेज पर आवे। सरस खुशी। हवे आपणे देशदत्तना रंगमां रंगी गया छीए तो धोरण नवनी गुजराती माध्यमनी विद्यार्थिनीओ डांस लईने आवी रही छे जेना Thank you.
की देश की हम संतान है, तीनों रंगों से रंगा तिरंगा अपनी ये पहचान है, अपनी ये पहचान है। वारन डिंपल के जो तिरंगा विषय मैं शब्दों कैसे आदरणीय नालंदा विद्या संकुल ना ट्रस्टी साहेब तेमज आ विद्या संकुल ना गुरुजनों तेमज मारी साथे आ संकुल में अभ्यास करता साथी विद्यार्थी मित्रों आज आजादी नो दिवस आपणे उजवी रहा छे अने साथे साथे आखो देश हरघर तिरंगा पण उजवी रह्यो छे जेना अनुरूप हूँ आनंद डिम्पल धोरण आठनी विद्यार्थिनी अपना राष्ट्रीय ध्वज तिरंगा विषय बे शब्दों कहवा मांगीश। विश्वना दरेक देश ने नक्की करेलो पोताना ध्वज होय छे। राष्ट्रीय ध्वज ए राष्ट्रनी स्वतंत्रता अने गौरवनुं प्रतीक छे। आपणो राष्ट्रीय ध्वज तिरंगो छे जेमां केसरी सफेद अने लीलो एम त्रण रंगना पट्टा आवेला छे। सौथी ऊपर केसरीनो पट्टो छे जे वीरतानुं प्रतीक छे, ते त्याग अने बलिदान पण सूचवे छे। सफेद रंग शांति अने प्रेमनो संदेशो आपे छे अने सौथी नीचे लीला रंगनो पट्टो ए हरियाळी क्रांतिनुं प्रतीक छे अने देश सतत प्रगति करे तेवी तेमां भावना रहेली छे। सफेद रंगना पट्टामां अशोक चक्र आवेलुं छे। अशोक चक्र बधा धर्म प्रत्ये संभाळ राखवानुं सूचवे छे। अशोक चक्रमां 24 आरा छे, ते वादळी रंगનું હોય છે। જ્યારે આપણો દેશ અંગ્રેજોથી ગુલામ હતો ત્યારે આપણે રાષ્ટ્રધ્વજ પણ ફરકાવી શકતા ન હતા, પણ હવે હરઘર તિરંગા અભિયાનથી ઘર ઘરમાં તિરંગો ફરકાવીએ છીએ। કુછ નશા તિરંગે કી આન કા હૈ, કુછ નશા માતૃભૂમિ કી શાન કા હૈ। કુછ નશા તિરંગે કી આન કા હૈ, કુછ નશા માતૃભૂમિ કી શાન કા હૈ। હમ લહેરાએંગે હર જગહ યે તિરંગા, નશા હૈ હિન્દુસ્તાન કી શાન કા। જય હિન્દ જય ભારત। ખૂબ સરસ ડિમ્પલ। હવે આપણે આગળના કાર્યક્રમ માટે હું ચાર્મી મેડમને વિનંતી કરીશ કે તેઓ આગળનો કાર્યક્રમ સંભાળે। ચાર્મી મેડમ આભાર યોગેન્દ્ર સર। હવે પછીના આપણા સ્વાતંત્ર્ય દિનના કાર્યક્રમની દોર મને સોંપવા માટે અહીં આપણે સૌ આજે 75મા સ્વાતંત્ર્ય દિનના ઉજવણી પર્વ પર ભેગા થયા છીએ, તો એ સ્વાતંત્ર્ય દિવસ પર હું બે શબ્દ તમારી સમક્ષ રજૂ કરવા માંગીશ। સ્વાતંત્ર્ય દિવસ એટલે એવો દિવસ કે જે દિવસે આપણો દેશ આઝાદ થયો, સરહદ પર આપણા વીર જવાનોએ આપણી સુરક્ષા માટે બલિદાન આપ્યું, એવા વીર જવાનોને મારા શત શત પ્રણામ। રોજ ઇસ્ત્રી ટાઈટ કપડાં પહેરી ફરવું તો ગમે છે સૌને, પણ ક્યારેક તો દેશભક્તિનો લિબાસ પહેરી તો જુઓ। તિરંગાને હાથમાં લઈ લહેરાવું તો અહીં ગમે છે સૌને, પણ મારા વીર જવાનોની જેમ તિરંગાનું કફન ઓઢી તો જુઓ। હા, હું એ જ ભારત છું જે સોનાની ચિડિયા કહેવાતો, પર મારી સ્વતંત્ર કાજ વીર શહીદોની જેમ મરી તો જુઓ। હવે આપણા કાર્યક્રમને આગળ વધારતા હું ધોરણ 11ની વિદ્યાર્થિનીઓ માહી, રીના અને હર્ષિતાને આમંત્રિત કરીશ કે તેઓ દેશભક્તિના મિક્સ ગીતો આપણી સમક્ષ રજૂ કરે। વીર જવાનો કા અલબેલો કા મસ્તાનો કા ઇસ દેશ કે યારો, ઇસ દેશ કે યારો ક્યા કહેના, યે દેશ હૈ દુનિયા કા ગહેના। મેરા જૂતા હૈ જાપાની, યે પતલૂન ઇંગ્લિશાની, સર પે લા ટોપી રૂસી, ફિર ભી દિલ હૈ હિન્દુસ્તાની। મેરા જૂતા હૈ જાપાની, યે પતલૂન ઇંગ્લિશાની, સર પે લા ટોપી રૂસી, ફિર ભી હિન્દુસ્તાની। હર ધર્મ અપના કરે વતન તેરે લિયે, દિલ દિયા હૈ જા ભી દેંગે એ વતન તેરે લિયે। આજા આજા જિંદ સામિયા ને કે ચલે, આજા ગરી વાલે નીલે આસમાનો કે ચલે, જય હો જય હો। चक दे हो चक दे इंडिया, चक दे हो चक दे इंडिया। वंदे मातरम वंदे मातरम वंदे मातरम वंदे मातरम, सुजलाम सुफलाम मलयज शीतलाम सस्य श्यामलाम मातरम। वंदे मातरम वंदे मातरम वंदे मातरम वंदे मातरम वंदे मातरम, एक दुल्हन ये दुनिया एक दुल्हन।
समझ सको तो समझो दिल भर जानी, जितना भी तुम समझोगे उतनी होगी हैरानी। फिर भी दिल है हिंदुस्तानी, फिर भी दिल है हिंदुस्तानी, फिर भी दिल है हिंदुस्तानी, फिर भी दिल है हिंदुस्तानी। माँ तुझे सलाम, अम्मा तुझे सलाम, वंदे मातरम। आओ बच्चों तुम्हें दिखाए जाके हिंदुस्तान की, इस मिट्टी से तिलक करो ये धरती है बलिदान की। वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम। ऐ मेरी प्यारी वतन, ऐ मेरे बिछड़े चमन, तुझ पे दिल कुर्बान। धरती सुनहरी अंबर नीला, हर मौसम रंगीला, ऐसा देश है मेरा, ऐसा देश है मेरा। नन्ना मुन्ना राही हूँ, देश का सिपाही हूँ, बोलो मेरे संग जय हिंद, जय हिंद, जय हिंद, जय हिंद, जय हिंद। मेरा मुल्क, प्यार का चमन, इसके वास्ते निसार है मेरा तन, मेरा मन। है वतन, है वतन, है वतन, जाने मन, जाने मन, जाने मन। सुनो गौर से दुनिया वालों, बुरी नजर ना हम पे डालो, चाहे जितना जोर लगा लो, सबसे आगे हो गए हिंदुस्तानी, हिंदुस्तानी। है प्रीत जहाँ की रीत, सदा मैं गीत वहाँ के गाता हूँ, भारत का रहने वाला हूँ, भारत की बात सुनाता हूँ। देश रंगीला रंगीला, देश मेरा रंगीला, देश रंगीला रंगीला, देश मेरा रंगीला। झंडा ऊँचा रहे हमारा, विजय विश्व तिरंगा, सारे जहां से अच्छा हिंदू सदा हमारा, हमारा सारे जहां से अच्छा। हम बुलबुले हैं इसकी, ये गुलशिता हमारा, हमारा सारे जहां से अच्छा। મુજે યાદ આતા હૈ કે નન્હી સી હસી, ભોલી સી ખુશી, ફૂલો સી વો બાહેં ભૂલ ગયે, જબ દેશ ને દી આવાઝ હવે, હમ ઘર કી રાહે ભૂલ ગયે। હવે પ્રાથમિક વિભાગ ની ધોરણ 4 ની બાળા શર્મા અદિતિ કે જે દેશભક્તિ નું સરસ મજાનું ગીત લઈને આવી રહી છે, જેના બોલ છે ઇન્સાફ કી ડગર પે, ઇન્સાફ કી ડગર પે। સૌને ગુડ મોર્નિંગ, મારું નામ અદિતિ છે, હું ધોરણ 4 માં ભણું છું। હું જે આજે ગીત ગાઉં, તમે સૌ શાંતિથી સાંભળો। इंसाफ की डगर पे बच्चों दिखा रहे, कठिन है चलना संभल संभल के, इंसाफ की डगर पे बच्चों दिखाओ चल के, ये देश है तुम्हारा नेता तुम्ही हो करके, इंसानियत के सर पे इज्जत का ताज रखना, तन मन की भेंट देकर भारत की लाज रखना, जीवन नया मिलेगा अंतिम चिता में जल के, इंसाफ की डगर पे बच्चों दिखाओ चल के, ये देश है तुम्हारा नेता तुम्ही हो करके। थैंक यू। अटल बिहारी वाजपेयी जी ने शायद ये कहा था कि भारत कोई भूमि का टुकड़ा नहीं है,
एक जीता जागता राष्ट्र पुरुष है। अटल जी ने कहा था कि ये वंदन की भूमि है, अभिनंदन की भूमि है। ये वंदन की भूमि है, अभिनंदन की भूमि है। ये अर्पण की भूमि है, ये तर्पण की भूमि है। इसकी नदी नदी हमारे लिए गंगा है, इसका कंकर कंकर हमारे लिए शंकर है। हम जिएंगे तो इस भारत के लिए और मरेंगे तो इस भारत के लिए, और मरने के बाद भी अगर गंगा में जलती हुई हमारी अस्थि को कोई कान लगाकर सुनेगा तो एक ही आवाज आएगी, भारत माता की जय, भारत माता की जय। हवे आपनो देश स्वतंत्र केवी रीते थयो ते विषे थोड़ी माहिती लईने आवी रह्यो छे धोरण 11 नो विद्यार्थी रबारी यश। राष्ट्रध्वज राष्ट्रनो અને ગૌરવનો પ્રતીક છે। આપણો રાષ્ટ્રધ્વજ તિરંગો છે, તે આપણો રાષ્ટ્રધ્વજ તિરંગો છે, તેથી તેના સન્માનમાં આપણે આ દિવસને ઉજવીએ છીએ। શરૂ કરવામાં આવી છે, જેને રાજ્ય સરકાર દ્વારા હરગઢ તિરંગો શરૂ કરવામાં આવી છે, તેથી આ કાર્યક્રમમાં આપણે રાષ્ટ્રધ્વજ રાષ્ટ્રનો રંગ છે, તેથી તેના ગૌરવ માટે આઝાદીના અમૃત મહોત્સવ હેઠળ રાજ્ય સરકાર દ્વારા હર ઘર તિરંગા ઝુંબેશ શરૂ કરવામાં આવી છે। આ કાર્યક્રમ આપણને ઘેર ઘેર તિરંગા લહેરાવવાની પ્રેરણા આપે છે। આજે આખું ભારત 75મા સ્વતંત્રતા દિવસની ઉજવણી ખૂબ જ ધૂમધામથી મનાવી રહ્યું છે। આપણા સ્વતંત્ર સંગ્રામની યશ ગાથા ઘણી મોટી છે, જે એક દિવસમાં કહી શકાય તેમ નથી। દરેક ભારતીય માટે સ્વતંત્ર દિવસનો ખૂબ મહત્ત્વ છે। આજથી 75 વર્ષ પહેલાં આપણા પર અંગ્રેજોનું શાસન હતું। તેઓ વેપારના બહાને ભારત આવ્યા હતા અને ધીમે ધીમે બધું પોતાના નિયંત્રણમાં લઈ લીધું અને આપણને તેમના ગુલામ બનાવી દીધા। ત્યારબાદ ઘણા આંદોલનો અને ઘણી લડાઈઓ લડ્યા પછી આપણને આઝાદી 15 ઓગસ્ટ 1947 જ આપણને આઝાદી મળી હતી। તેમાં ઘણા મહાન સ્વતંત્ર સેનાનીઓ અને ઘણા વીરોએ પણ પોતાના જીવનનું બલિદાન આપ્યું હતું। એ મહાન યોદ્ધાઓના કારણે આજે આપણે શાંતિપૂર્ણ જીવન જીવી રહ્યા છીએ। આપણે આપણા સ્વતંત્ર સેનાનીઓનો આભાર માનવો જોઈએ અને તે લોકોને શ્રદ્ધાંજલિ આપીને આપણે આ દિવસની ઉજવણી કરીએ છીએ। આપણે ભારતીય હોવા પર ગર્વ અનુભવવો જોઈએ। તો આ દિવસે આપણે સંકલ્પ કરીએ કે આપણે સર્વશ્રેષ્ઠ કાર્ય કરીએ અને આપણા દેશને વિશ્વનો શ્રેષ્ઠ દેશ બનાવીએ। જય હિન્દ, જય ભારત। शाम मेरा नाम
ले रहूं, यहाँ की बोली में रंगोली साज रहूं, धनी पगड़ी पहने मौसम में मिली चादर ताने अंबर है, नदी से लेरी हर सुंदर है, सजीरा देश रंगीला रंगीला देश मेरा रंगीला देश रंगीला रंगीला देश मेरा रंगीला। थैंक यू। ધ્વજારોહણ કહીએ છીએ આપણે અને અંગ્રેજી માં આપણે તેને ફ્લેગ હોસ્ટિંગ કહીએ જેને છવ્વીસમી જાન્યુઆરી એટલે કે આપણો ગણતંત્ર દિવસ તો તે દિવસે ઝંડો ઉપર જ બાંધેલો હોય છે, જેને ખોલીને ફરકાવવામાં આવે છે, જેને ઝંડો ફરકાવો કહેવાય અને અંગ્રેજીમાં તેને ફ્લેગ અનફ્લરિંગ શબ્દ વપરાય। તો આવી જ કંઈક દેશભક્તિની વિશેષ વાતો લઈને આવી રહ્યો છે ધોરણ 11 નો વિદ્યાર્થી ચાવડા દેવરાજ। ગુરુજનો તથા મારા વાલા વિદ્યાર્થી ભાઈ બહેનો, હું આજે 15મી ઓગસ્ટ વિશે જે કંઈ પણ કહું તે આપ સૌ શાંતિથી સાંભળશો તેવી મારી નમ્ર વિનંતી। 15મી ઓગસ્ટે આપણા સૌ માટે સૌથી ખાસ દિવસ છે। આ દિવસે ભારતે આઝાદીના 75 વર્ષ પૂર્ણ કર્યા છે અને આ દિવસે તેથી જ આ દિવસે આપણે તેને આઝાદી કા અમૃત તરીકે ઉજવી રહ્યા છીએ। આ દિવસે આપણે તે તમામ સેનાનીઓને યાદ કરીશું જેમણે ભારતના આઝાદ માટે તેમનું જીવન બલિદાન આપ્યું છે અને તેમના જીવનના બલિદાનને કારણે જ આપણે સેંકડો વર્ષ બાદ બ્રિટિશ શાસનમાંથી મુક્ત થયા છીએ। આ દિવસે આપણે જે આજે આપણે જે તિરંગાની છાયામાં ઊભા છીએ તે આપણને જીવન જીવવાની સાચી રીત શીખવે છે અને તિરંગાને સૌથી ઉપર આવેલો કેસરી રંગ તે આપણને તાકાતનું બલિદાન સૂચવે છે। તેની મધ્યમાં આવેલો સફેદ રંગ તે આપણને શાંતિ સંવાદિતતા અને તમામ ધર્મોનું સન્માન કરવાનું સૂચવે છે અને નીચે આવેલો લીલો રંગ તે આપણને દેશના વિકાસ અને સમૃદ્ધિનું પ્રતીક સૂચવે છે અને આમ ધ્વજના મધ્યમાં આવેલું અશોક ચક્ર તે આપણને સતત આગળ વધવાની પ્રેરણા આપે છે। આમ ભારતની સંસ્કૃતિ તેના ધ્વજમાં જ જોઈ શકાય છે। દરેક ભારતીય માટે તેનો દેશ સૌ પ્રથમ આવવો જોઈએ। આપણે આ શુભ અવસર પર દેશના વિકાસને જાળવી રાખવા અને તેને સંતુલિત રાખવા માટે એક સંકલ્પ લેવો જોઈએ અને સ્વતંત્રતાના શુભ અવસર પર મારા તરફથી બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ। જય હિન્દ, જય ભારત। કોઈ ધન ઉપર મરે છે તો કોઈ તન ઉપર મરે છે। એક ફોજી ભાઈઓ છે જે પોતાના વતન પર મરે છે। હવે આપ સૌની સમક્ષ વતન પર દેશભક્તિનું સુંદર મજાનું ગીત લઈને આવી રહી છે ધોરણ 11 ની વિદ્યાર્થીની કટારા રિયા। મેરા કરમા તું મેરા ધર્મા તું તેરા સબ કુછ મેં મેરા સબ કુછ તું तेरे लिए
पे दिल कुर्बान है, हम जिएंगे और मरेंगे ऐ वतन तेरे लिए, दिल दिया है जान भी देंगे ऐ वतन तेरे लिए, हिंदू मुस्लिम सिख ईसाई हम वतन આઝાદી નું અમૃત મહોત્સવ જે દેશભરમાં ઉજવાઈ રહ્યો છે, આખો દેશ આઝાદીના રંગે રંગાયેલો છે. હમણાં જોયું આપણે હજી સરઘસ નીકળ્યું, તો આ પ્રસંગે આપણે સ્કૂલમાં ધ્વજવંદન માટે એકઠા થયા છીએ. આમ તો 15 ઓગસ્ટ એટલે સ્વાતંત્ર દિવસ, આપણા રાષ્ટ્રીય ધ્વજને સલામી આપવાનો અને દેશ માટે જે શહીદોએ કુર્બાની આપી છે એમને યાદ કરવાનો આ દિવસ છે, એમને સલામી આપવાનો દિવસ છે. અને એમના જીવનમાંથી આપણે કંઈ પ્રેરણા મેળવીને આપણે પણ દેશ માટે કંઈક કરી છૂટીએ એવી ભાવના કેળવવાનો દિવસ છે. તો સૌ પહેલાં આપણા જે દેશ માટે શહીદો થઈ ગયા, રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી, પંડિત જવાહરલાલ નહેરુ, સુભાષચંદ્ર બોઝ, રાણી લક્ષ્મીબાઈ, એવા બધા કેટલાય શહીદોને પોતાનું બલિદાન આપ્યું છે, એ પણ આપણે બધા આઝાદીનો સ્વાદ માણી રહ્યા છે. તો આ પર્વ નિમિત્તે આપણે શું કરી શકીએ? આપણે કંઈ બોર્ડર ઉપર જઈને લડવાનું નથી, કે દેશ માટે કંઈ આપણે હાલ શહીદ થવાની જરૂર નથી, પણ આપણે એક ભારત દેશના નાગરિક તરીકે આપણને આઝાદી મળી છે એનો સ્વાદ આપણે બધા માણી રહ્યા છીએ. તો આપણને આઝાદીનો હક મળ્યો છે, એ સાથે સાથે હક અને ફરજ બે, એક સિક્કાની બે બાજુઓ છે. તો આપણને આઝાદી મળી, આપણે આઝાદીનો હક મળ્યો, તો નાગરિક તરીકે આપણી શું ફરજો હોઈ શકે, આપણે દેશ માટે શું કરી શકીએ? આપણે તો તમે સ્કૂલમાં ભણતા બાળકો છો, આગળ જઈને તમારી કારકિર્દીમાં કોઈ જગ્યાએ નોકરી કે સ્ટેટ હોદ્દા ઉપર જશો, તો આપણા મનમાં આપણા દેશ પ્રત્યેની લાગણી છે, તો આપણે શું કરી શકીએ તેવી પ્રબળ ભાવના આપનામાં હોવી જોઈએ. એટલું સૌથી પહેલાં, આપણો ભારત દેશ લોકશાહી દેશ છે. લોકશાહી દેશમાં આપણા નેતાઓને આપણે ચૂંટીને મોકલીએ છીએ, નેતાઓ આપણા સાહેબો નથી, પણ આપણા જનપ્રતિનિધિઓ છે, આપણા દ્વારા ચૂંટાયેલા છે. તો દેશનો સારો વિકાસ ક્યારે થાય? કે આપણે સારા નેતાઓને ચૂંટીને મોકલીએ, આપણાને વોટ આપવાનો અધિકાર મળ્યા પછી આપણે કોમવાદ કે બીજા કોઈ લોભ લાલચમાં લપતા સિવાય સારા માણસને, કે સારો વહીવટ કરી શકીએ એવા માણસને કોઈ પક્ષની લાલચ કે લોભામણીમાં લોભાયા સિવાય એક સ્વતંત્ર નાગરિક તરીકે આપણે આપણા વોટનો ઉપયોગ કરી અને આપણી દેશની સેવા કરી શકે એવા સારા માણસોને ચૂંટીને મોકલીએ, તો આપણે દેશનું કંઈક કલ્યાણ કરી શકીએ એમ લાગે છે. બીજું કે આપણા દેશ સામે ઘણા બધા પ્રશ્નો છે. એક તો આપણા ગામડાઓમાં અથવા શહેરોમાં એક તો ગંદકીનો બહુ મહારોગ વ્યાપેલો છે. આપણે જ્યાં ત્યાં પ્લાસ્ટિકનો કચરો, વેસ્ટ વસ્તુઓ જ્યાં ત્યાં ફેંકી દઈએ છીએ, અને આપણી સ્કૂલને
કે આપણા ગામને કે આપણી સોસાયટીને કે આપણા શાળાને કે હંકુલને કે આપણા ગામને આપણે ગંદકી કરીએ છીએ. તો સૌથી પહેલાં આપણે બધા બાળકોએ એવી સારી ટેવ પાડવી જોઈએ કે આપણી આજુબાજુની જે વસ્તુઓ છે, આપણી આજુબાજુનો માહોલ છે, એ ગંદો ના થાય. પછી અત્યારે રાષ્ટ્રવ્યાપી પ્રશ્ન છે પર્યાવરણનો. જો આપણે પર્યાવરણની જાળવણી નહીં કરીએ અને તો આપણે આપણી ભાવિ પેઢીને મોટી મુશ્કેલીમાં મૂકી શકીએ છીએ. આપણે જોયું છે કે ઘણી ઘણી મહામારીઓ ફેલાતી ગયા છે, પછી કોરોના આવ્યો, આખા દેશને લાવી દીધો. અત્યારે હવે આપણા દેશમાં સૌથી વધારે ડાયાબિટીસથી પીડિત દર્દીઓ ભારત દેશમાં છે. કેન્સરથી પીડિત દર્દીઓની સંખ્યા બી ભારતમાં વધારે છે. હાર્ટના રોગો બી ભારતમાં વધારે જોવા મળે છે. તો આપણે નાગરિક તરીકે સૌથી પહેલું આપણું સ્વાસ્થ્ય સારું કરવાનું. ગમે એટલી ભૌતિક સંપત્તિ છે, પૈસા છે, ગાડી છે, બંગલા છે, પણ આપણું સ્વાસ્થ્ય સારું નહીં હોય તો આપણે શું ભોગવી શકીશું નહીં. તો નાનપણથી સર્વ વિદ્યાર્થી ભાઈ બહેનોને મારી એક વિનંતી છે કે ભણવાની સાથે સાથે રમત ગમત, યોગ એવી બીજી પ્રવૃત્તિઓ ભાગ લઈ અને નાનપણથી જ તમારા સ્વાસ્થ્યને, તમારા શરીરને સારું બનાવશો તો ભવિષ્યમાં તમારા જે ભવિષ્યમાં જે તમે કાર્યક્ષેત્રમાં જશો એ કાર્યક્ષેત્રને સારું બનાવી શકશો. તો એક તો આપણી ગંદકી ના કરીએ, આપણા શરીરને તંદુરસ્ત બનાવીએ, પર્યાવરણની જાળવણી કરીએ, પછી રોગ પ્રત્યે આપણે સાવધાન થવાની જરૂર છે. કોરોના રોગ આવ્યો, કેટલી બધું બંધ થઈ ગયું, દેશને આર્થિક અધપતન થઈ ગયું અને કેટલાય માણસો મૃત્યુને ભેટ્યા. તો આપણે આપણી અંગત સ્વચ્છતા દરરોજ તમારે સાહિત્ય સ્નાન કરવું, હાથ પગ ધોયા, ઠંડા પેશાબ કરી હાથ પગ સાબુથી ધોવા, એ બધી સારી ટેવોનું જો કરતન માણસથી જ કરવામાં આવે તો તમે સારું જીવન જીવી શકશો. બીજી એક વસ્તુ કે આપણે આપણા જીવનમાં કેટલા કુરિવાજો છે, પછી કેટલીક અંધશ્રદ્ધાઓ છે, એ અંધશ્રદ્ધાઓથી દૂર રહીને આપણે આપણી પ્રજાને શિક્ષિત કરીએ. જોઈએ દુકાન લોકોના હાથમાં દોરા બાંધેલા, લોકોના ગળામાં દોરા બાંધે, માળાઓ લગાવેલી છે. વિદ્યાર્થી અવસ્થામાં તો ઠીક છે બધું, પણ આપણે બધી અંધશ્રદ્ધાઓથી દૂર કરીને વૈજ્ઞાનિક અભિગમ કેળવીએ. આપણો ભારત દેશ મંદિરોનો દેશ છે, ધાર્મિક મહોત્સવ બહુ થાય છે, મોટી મોટી કથાઓ થાય છે, મોટા મોટા યજ્ઞો થાય છે. એની સરખામણીમાં આપણા દેશને બીજા દેશની સાથે સગાવીએ કે જાપાન દેશ છે, અમેરિકા છે, ઇંગ્લેન્ડ છે, ઓસ્ટ્રેલિયા છે, એવા એવા દેશોની પ્રગતિ જુઓ તો આવા ધાર્મિક કાર્યક્રમો, કથાઓ, વાર્તાઓ, યજ્ઞો એવું બધું ક્યાંય કંઈ થતું નથી. છતાં એ લોકો આપણાથી પ્રગતિ સાધી અને એ દુનિયાના સારા દેશો ઉચ્ચ શિખરે પહોંચ્યા છે. આપણી ધાર્મિક ભાવનાને ઠેસ પહોંચાડવાનો મારો ઈરાદો નથી, પણ આપણે આપણી ધાર્મિક ભાવનામાં બી વૈજ્ઞાનિક અભિગમ કેળવીએ અને વૈજ્ઞાનિક અભિગમ કેળવીને આપણા દેશની ભાવિ પેઢીને સમૃદ્ધ બનાવે એ જ અભ્યર્થના. ભારત માતા કી જય! ભારત માતા કી જય! વંદે માતરમ! જય જવાન! અસ્તુ જય! માનનીય ટ્રસ્ટી શ્રી, આચાર્ય શ્રી તથા વાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, આ તિરંગો દેખાય છે, આ તિરંગો દેખાય છે, પણ એ કોને રચના કરી એ કોને ખબર છે? બાળકોમાં મને ઊંડી ઊંચી કરી મને કે આ તિરંગાની રચના કોને કરી એ મને ઊંડી ઊંચી કરીને મને સાથે બોલે. નથી ક્યાં તો હું કહી દઉં છું તારું. આ રાષ્ટ્રધ્વજની જે રચના એની ટોચ ડ્રાફ્ટ જો બનાવનાર હોય તો પિંગલા વૈકૈયા, પિંગલા વૈકૈયા જે તિરંગાની સ્થાન, પાન અને આન, જે ગૌરવ અને રાષ્ટ્રવાદની જે ભાવનાનું જે પ્રતીક છે, જે ઓળખ છે, એ જો આપનાર દેશભક્ત હોય તો પિંગલા વૈકૈયા. જે એક સામાન્ય શિક્ષક જ હતો, સામાન્ય શિક્ષક
जेने राष्ट्र ध्वज की ओरख आपी। बाकी बजे तिरंगा विषय ते जा पंदरमी ऑगस्ट 75 नो स्वातंत्र दिन की उजाणी वर्षभर ए निमित्ते अपने जो प्रोग्रामों कर बदा सरस प्रोग्रामों था। बीजो खास मैं कहूँ पर टाइम ओछो नहीं तो एक सत्य घटना तो मैंने रजू करो जे ते याद करो पर समय नहीं होवा हूँ अत्य कही सकीश नहीं। तो दरेक विद्यार्थी मित्रों आ तिरंगा ने हर घर तिरंगा घर घर तिरंगा ज्या महोत्सव उजवी रहा है एने अपने साचवानो छे। जो ये साचवीशू तो अपना देश की जे लोकशाही छे टक्कर लई शकशे अने विश्वनो महान राष्ट्र बनशे। तो आटले बस मारू व्यक्तित्व पूरु करू छू। जय हिंद भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय।